स्वागत है आपनु जो समीर नेशनल टेक्निकल सलाहकार समिति की सलाह बे डोज वच्चे 12 થી 16 अठवाडियानु अंतर रहे संक्रमितों ने 6 मास आपो रसी बदलाई शके छे वैक्सीनेशन नी पॉलिसी तो 12 થી 16 अठवाडियानु अंतर रहू जे बे डोज वच्चेनु आ सूचना आपी छे आ मत व्यक्त कर्यो छे नेशनल टेक्निकल सलाहकार समितिए तमने आ प्रकार की सलाह आपी छे कि बे डोज वच्चे 12 થી 16 अठवाडियानु अंतर रहे वैक्सीनेशन की पॉलिसी बदलाई शके छे तो अत्यंत महत्वना समाचार गणी शकाय कि बे डोज वच्चे 12 થી 16 अठवाडियानुं ज अंतर रहेवुं जोईए संक्रमितोने 6 मास बाद रसी आपो तेवी तेमनी सलाह छे। ઝાયડસ કેડિલાની વેક્સિન અંતિમ તબક્કામાં લાયસન્સ માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ ઝાયડસથી 5 કરોડ વેક્સિન મળવાની આશા છે। कैडिला का डीएनए वैक्सीन है phase 3 की लास्ट स्टेज पे पहुंचा हुआ है जल्दी ही वो लाइसेंशियर के लिए अप्लाई करने वाले देश ने करके दिखाया एक नया प्लेटफॉर्म पहली बारी कम से कम 5 करोड़ डोज हमें उम्मीद है वहां से आएंगी। जुलाई में भारत में बनशे स्पुतनिक नी रसी जुलाई थी कराशे स्पुतनिक नी रसी उत्पादन आवता सप्ताह थी लगावाशे स्पुतनिक नो डोज नीति आयोग ना सभ्य वीके पॉले आ माहिती आपी। स्पुतनिक वैक्सीन देश में आ गया है और आज मुझे ये कहते हुए खुशी है कि अगले हफ्ते हमें उम्मीद है कि स्पुतनिक वैक्सीन विल बी अवेलेबल इन द मार्केट। आ तरफ कोरोना में माता पिता गुमावनार बालकों माटे निर्णय करवामां आव्यो छे। रूपाणी सरकारे करी छे जाहेरात के पालक माता पिता योजना हेठळ बाळकों ने आश्रय आपवामां आवशे। मासिक 3000 थी सहाय अपाशे। बाळक 18 वर्षनुं थाय त्यां सुधी 3000 थी मासिक सहाय आपवामां आवशे। तो अत्यंत महत्वनो निर्णय के जे बाळकोए तेमना माता पिता गुमाव्या छे तेमने सरकार मदद करशे। सरकार जे छे તે પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોને આશ્રય આપશે અને માસિક 3000ની સહાય આપશે। બાળક જ્યાં સુધી 18 વર્ષનું થાય ત્યાં સુધી તેમને 3000 રૂપિયાની માસિક સહાય આપવામાં આવશે। અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય બન્યું છે। આવતીકાલે વેલ માર્ક લો પ્રેશર બનશે અને ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન બાદ વાવાઝોડું 18 મેના રોજ ગુજરાતના દરિયા કિનારે પહોંચશે। સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી છે। ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો કોવિડ પ્રોટોકોલ સાથે કલેક્ટર્સને સજ્જ રહેવા સૂચના આપવામાં આવી છે। કચ્છ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે એલર્ટ તોકતે વાવાઝોડાની સંભાવનાને લઈને એલર્ટ આપવામાં આવ્યું છે। 18th मॉर्निंग में पहुंचने का संभावना है गुजरात कोस्ट में और 18th को मोस्टली सौराष्ट्र में वाइड स्प्रेड रेन रहेगा। हैवी टू वेरी हैवी एट अ फ्यू प्लेसेस रेन रहेगा और आइसोलेटेड एक्सट्रीमली हैवी रेन भी होने का संभावना है। देवभूमि द्वारका की बात करिए तो द्वारका जिला में संभावित वावाझोड़ा ने लेने ऑनलाइन मीटिंग जिला कलेक्टरना अध्यक्ष स्थाने आ मीटिंग योजाई। वावाझोड़ानी संभावना अंगे चर्चाओ करवामां आवी। तंत्रनी आगोतरी तैयारी अंगे कलेक्टरे ताकीदनी आ बैठक करी। વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આજવા સરોવરમાંથી પાણી વિતરણ થાય છે પરંતુ ભૂતિયા કનેક્શનો વધુ હોવાથી છેવાડા સુધી પૂરતા પ્રેશરથી પાણી ન પહોંચ્યું હોવાની ફરિયાદ ઉઠી છે। આજવા રોડ, વાઘોડિયા રોડ તથા ડભોઈ રોડ વિસ્તારમાં અગાઉ મહાનગરપાલિકાએ કડક કાર્યવાહી કરતાં ગેરકાયદે જોડાયેલા 32 કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા। જોકે ત્યારબાદ કોઈ નક્કર પગલાં ન લેવાતા માથાભારે તત્વોએ ફરી ગેરકાયદે કનેક્શન જોડીને પાણી ચોરી શરૂ કરી હોવાનો આરોપ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ લગાવ્યો। અત્યારે લોકો ખૂબ જ બૂમો પાડી રહ્યા છે, ખૂબ જ પાણીની તકલીફ ભોગવી રહ્યા છે। વિસ્તારના કોર્પોરેટરો કોર્પોરેશનમાં રજૂઆત કરે છે છતાં પરિણામ આવતું નથી, ત્યારે અમારે પણ ફરજ પડી છે કે સરકારનું ધ્યાન દોરવું। કારણ હાઈવેની આગળ જે સોસાયટીઓ એપાર્ટમેન્ટો બન્યા છે એ લોકોને બિલ્ડરોએ વચનો આપ્યા પ્રમાણે પાણીને કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી। કોવિડ કેર સેન્ટરમાં ભૂતિયા દર્દી દાહોદની વાત છે। સંજેલીમાં કોવિડ સેન્ટરમાં ઊભા કરવામાં આવ્યા ભૂતિયા સેન્ટર્સ અને
भूतिया दर्दी उभा करवामां आव्या छे अने प्रांत अधिकारीनी मुलाकात पूर्ण थता ज दर्दी गायब थई गया। कोविड केर सेंटर ने खंभाती ताळा मारी देवामां आव्या। संजेली तालुकामां 54 जेटला कोविड सेंटर बनावामां आव्या छे अने तेमां भूतिया दर्दी उभा करी देवामां आव्या। संजेलीमां कोविड सेंटरमां आ दर्दी ने दाखल करवामां आव्या हता, परंतु प्रांत अधिकारीए जेवी मुलाकात लीधी त्यारबाद दर्दी गायब थई गया। कोविड केर सेंटर ने ताळा मारी देवामां आव्या। મુલાકાતે અહીંયા હું ઇન્ચાર્જ તરીકે થાળા સંજેલી ખાતે તાલુકા કોવિડ કેર સેન્ટર KGBOIમાં ભણવામાં આવ્યો હતો, જેમાં વિઝિટ કરતાં આજે આ સેન્ટર બંધ જોવા પામેલ છે। ગઈ કતરો છ પેશન્ટ હતા એ પણ જોવા નથી મળ્યા। વધુમાં તેની સાથે થાળા સંજેલીમાં આવેલ અથવા તો ફવાયેલ જે પણ મેડિકલ અથવા પેરામેડિકલનો સ્ટાફ જેમ કે નર્સ અને સાથે આંગણવાડી કાર્યકર પણ હાજર જોવા મળેલ નથી। ગુજરાતી સિનેમાનો ફરી સુવર્ણકાળ શરૂ। ગુજરાતી ફીચર ફિલ્મ છેલ્લો શો 20મો ત્રિબિકા ફિલ્મ ફેસ્ટિવલમાં સિલેક્ટ થઈ છે અને ફિલ્મમાં 6 નવોદિત યુવાનોએ અભિનય કર્યો છે। આ તમામ યુવાનો ગુજરાતના વિભિન્ન સમુદાય ભરવાડ, રબારી, કોળી, મેર, માલધારી અને સિદ્ધિના છે। ન્યુયોર્કમાં 9મી જૂનથી 20મી જૂન વચ્ચે યોજાવાનો છે આ ફિલ્મ ફેસ્ટિવલ। તાપી નદીમાં ડૂબી રહેલા યુવાનને ફાયર વિભાગે બચાવવાના પ્રયત્નો કર્યા હતા। દિલધડક દ્રશ્યો સામે આવ્યા। ફાયર વિભાગ કરી રહી છે પ્રી મોન્સૂન મોક ડ્રીલ અને તાપી નદીમાં યુવાન ડૂબતો નજરે પડ્યો અને ફાયરની ટીમ યુવાનને બચાવી રહી છે। યુવાન બચાવની બૂમો પાડી રહ્યો હતો અને ત્યારે ફાયર વિભાગના જે જવાનો છે તેઓ બોટમાં સવારથી યુવાનને બચાવવા માટે પહોંચી ગયા। યુવાનને બચાવીને નવું જીવન આપવામાં આવ્યું। ભારે વરસાદમાં ડૂબતા લોકોને કઈ રીતે સમયસર બચાવવા તેની ટ્રેનિંગ આપવામાં આવી અને વરસાદી પાણી ભરાઈ જવાથી ડી વોટરિંગ કરવાની તાલીમ આપવામાં આવી। તબીબો શિક્ષકોને મનાવવા પ્રયાસો તેજ થયા છે। 11 પૈકી 10 માંગણીઓ સંતોષવા તૈયારી। હવે સેન્ટ્રલ કાઉન્સિલે નવું ગતકડું કાઢ્યું। નોન પ્રેક્ટિસ એલાઉન્સની માંગ, એલાઉન્સ નહીં મળે ત્યાં સુધી હડતાલ। તો આ રજૂઆત પગલે જ આજે યોજાનારી બેઠક મોકૂફ, નોન કોવિડ કામગીરી બંધ રાખી વિરોધ યથાવત રાખવામાં આવશે। નોન પ્રેક્ટિસ એલાઉન્સની માંગ કરવામાં આવી છે। તબીબ શિક્ષકોને મનાવવાના પ્રયાસો તેજ કરવામાં આવ્યા છે। 11 પૈકી કુલ 10 માંગણીઓ સંતોષવા તૈયારી બતાવવામાં આવી, પરંતુ સેન્ટ્રલ કાઉન્સિલે નવું ગતકડું બહાર કાઢ્યું। તેમણે કહ્યું કે નોન પ્રેક્ટિસ એલાઉન્સ આપવામાં આવે અને એલાઉન્સ નહીં મળે તો હડતાલ જારી રહેશે, ત્યાં સુધી હડતાલ સમેટવામાં નહીં આવે। આ રજૂઆતના પગલે જે આજે યોજાનારી બેઠકે મોકૂફ થઈ છે। નોન કોવિડ કામગીરી બંધ રાખીને વિરોધ યથાવત રખાશે તેવી તેમણે ચીમકી આપી। સરકારી મેડિકલ કોલેજોના તબીબ શિક્ષકોની હડતાલમાં ભાવનગરના 150 જેટલા તબીબ શિક્ષકો પણ જોડાઈ ગયા અને કોરોના સિવાયના દર્દીઓની સારવારથી અળગારાયા। પ્રથમ દિવસે નોન કોવિડ સેવાઓ શરૂ રખાઈ હતી, પરંતુ તબીબી શિક્ષકોએ ચીમકી આપી કે અમારી માંગણીઓ નહીં સંતોષાય તો શુક્રવારથી કોરોના સંબંધિત સેવાઓ પણ બંધ રખાશે। રાજ્યભરના તબીબી શિક્ષકોનો આરોપ છે કે તેમને મળવાપાત્ર લાભ માટે છેલ્લા 9 વર્ષથી રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ તેનું કોઈ સમાધાન ન આવતા આખરે તેઓએ કામથી અલગા રહેવાનો નિર્ણય કર્યો। આ મામલે થોડા દિવસ અગાઉ મેડિકલ ટીચર્સ એસોસિએશનના પ્રતિનિધિઓની સરકારની સાથે વાટાઘાટો પણ થઈ, જેમાં આશ્વાસન મળ્યા બાદ પ્રતિક ઉપવાસ મુલતવી રાખવામાં આવ્યા હતા, પરંતુ હજુ સુધી સરકાર તરફથી કોઈ સકારાત્મક નિકાલ ન આવતા ગુરુવારથી રાજ્યભરના 1700 જેટલા તબીબ શિક્ષકોએ આંદોલન શરૂ કર્યું છે। અમારી સેવા વિનિયમિત કરવાની છે, બરાબર, જે લોકો એડોક સર્વિસમાં છે એ લોકોને બધાની સેવા વિનિયમિત જે આઈડિયલી દર વર્ષે થવી જોઈએ એ છેલ્લા 10-10, 15-15 વર્ષથી થઈ નથી, બરાબર, એટલે એ સેવા વિનિયમિત કરવાની છે। એ જ રીતે સેવા વિનિયમિત થયા પછી સેવા સળંગ કરવાની છે, જે લોકો કોઈ એક લેવલ પર GPSC કન્ફર્મ હોય, બરાબર, એમની સેવા સળંગ કરવાની થાય છે, એ બી થઈ નથી, એટલે એ મુખ્ય માંગો છે। આ ઉપરાંત બીજી DPC કે અમારા જે ઉચ્ચતર પગારને એ બધા ઇસ્યુ છે, પણ આવા બીજા 15 ઇસ્યુ છે જે અમે થાકીને આજે અમે આ માર્ગ અપનાવ્યો છે,
અમે આજથી નોન કોવિડ વર્ક બંધ કર્યું છે અને જો આજે કંઈ સોલ્યુશન નહીં આવે તો આવતીકાલથી અમે કોવિડ વર્ક અને બધી તમામ ઇમરજન્સી સેવાઓ પણ બંધ કરવાના છીએ. આ તરફ જામનગરમાં નર્સિંગ કર્મચારીઓનો વિરોધ. 700 જેટલા નર્સિંગ સ્ટાફે પોસ્ટર્સની સાથે વિરોધ જતાવ્યો હતો. તેમની 15 જેટલી માગણીઓને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને માગણી ન સંતોષાય તો આગામી 18મીથી હડતાલની તેમણે ચીમકી આપી છે. રોજ અમારા આંદોલનનો બીજો દિવસ છે અને પોસ્ટરમાં અમારા મુદ્દાઓ રજૂ કરી અને તમામની સમક્ષ રાખેલા છે. 17 તારીખ સુધી અમે લોકો આવી રીતે જ વિવિધ પ્રોગ્રામો કરી અને સરકારશ્રીને જગાડવા માટે પ્રયત્ન કરીશું. તેમજ જો 17 તારીખ સુધી જો સરકારશ્રી તરફથી કોઈ નિર્ણય લેવામાં નથી આવતા તો 18 તારીખે અમે પ્રતિક હડતાલ ઉપર જવાના છીએ. અમારી માગણીઓ અમારે નહીં સંતોષાય, જો હકારાત્મક વલણ નહીં દાખવીએ તો અમે જે અમારું યુનાઇટેડ નર્સિસ ફોરમ છે એના બતાવેલા રાહ પર આગળ વધીશું અને અમે એનો સંપૂર્ણ ટેકો જાહેર કરીશું. અમારા વિદ્યાર્થીઓને પણ માગણી સંતોષાય એવી અમે આશા રાખીએ છીએ. તો જામનગરમાં હોસ્પિટલમાં હડતાલથી હાલાકી નર્સિંગ સ્ટાફના હંગામી કર્મચારીઓની હડતાલ, દર્દીઓની સારવાર પર થઈ અસર, દર્દીઓના સગાવાલાઓએ નારાજગી વ્યક્ત કરી. સુરતના સિવિલ હોસ્પિટલ તબીબો અધ્યાપકો આજથી નોન કોવિડ સર્વિસ બંધ કરી અને 2 દિવસ પહેલાં પણ 1 દિવસના ધરણા કરીને તેમણે વિરોધ નોંધાવ્યો હતો. 24 કલાકમાં માગણી સંતોષ સ્વીકારવામાં નહીં આવે તો આવતીકાલથી કોવિડ અને ઇમરજન્સી સર્વિસ બંધ કરવાની તેમણે ચીમકી આપી છે. 8 વર્ષ જૂની માગણી મામલે કેટલીક રજૂઆત બાદ પણ સરકાર ધ્યાન નહીં આપતા હડતાલનો તેમણે આ માર્ગ અપનાવ્યો. કોરોનાની મહામારી સમયે પેરામેડિકલ એક પછી એક માંગણીઓ લઈને હડતાલ કરી રહ્યા છે. થોડા સમય પહેલાં જ મેડિકલ અધ્યાપકો ખાસ કરીને હડતાલની ચીમકી સાથે 1 દિવસના ધરના કર્યા હતા અને ફરી એકવાર આજે રેલી કાઢી છે. પારુલબેન થોડા દિવસ પહેલાં ધરના કરીને સરકારની આંખ ઉઘાડવાનો પ્રયાસ કરેલો, આજે રેલી કાઢી છે, શું આયોજન? આજે એક જ ઇસ્યુ છે કે જે અમારી માંગણીઓ હતી, જે અઠવાડિયાથી અમે કીધેલી જ છે, અઠવાડિયાથી જે માંગણીઓ કીધેલી છે એનું અમને કશું બી ઓન પેપર બ્લેક એન્ડ વ્હાઇટમાં મળ્યું નથી કે અમારી 15 માંગણીમાંથી આ સંતોષાય છે કે આ સંતોષ હશે. હવે અમારે ક્યાં સુધી રાહ જોવાની? આજે આ મેડિકલ ટીચર્સ, સમગ્ર ગુજરાતના મેડિકલ ટીચર્સ એટલા દુઃખી છે કે જે વસ્તુ અમારે 7-7, 8-8 વર્ષથી માંગીએ છીએ એ વસ્તુ નથી મળી રહી, તો શું કરવાનું પછી? એટલે આજે અમે લોકોએ નોન કોવિડ સર્વિસીસ એટલે કોવિડ સિવાયની બધી સર્વિસીસ બંધ કરી છે, પણ કાલ સુધી અમને જો કંઈ રિઝલ્ટ નહીં મળશે, અમારે સરકારશ્રીને એટલી વિનંતી છે કે પ્લીઝ અમારી માંગણીઓ જે 8 વર્ષ જૂની છે એને તમે પૂરી કરો. એટલે અમારે બી કોઈ અમને બી શોખ નથી કે અમે સ્ટ્રાઇક પાડીએ કે અમે રજા ઉપર જઈએ, પણ જો કાલ સુધી નહીં થશે તો અમારી કોવિડ સર્વિસીસ અને ઇમરજન્સી સર્વિસ બી અમારે ના છૂટકે બંધ કરવી પડશે. બિલકુલ, જે પ્રકારે કોરોનાની મહામારી વચ્ચે નોન કોવિડ સેવાઓ આજથી બંધ કરવામાં આવી છે અને જો આગામી 24 કલાકમાં સરકાર હજુ પણ આ પ્રાધ્યાપકોની 8 વર્ષ જૂની માંગણીઓ નહીં સ્વીકારે તો આવતીકાલથી ઇમરજન્સી અને કોરોનાના દર્દીઓની સારવાર અટકતા દર્દીઓને સૌથી વધુ હાલાકીની સામનો કરવો પડશે. કીર્તેશ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, સુરત. તો ગોત્રી બાદ સયાજી હોસ્પિટલના તબીબી પ્રાધ્યાપકો આંદોલનના માર્ગે. સયાજી હોસ્પિટલના તબીબી પ્રાધ્યાપકો આજથી નોન કોવિડ સેવાઓ બંધ કરી. મેડિકલ કોલેજમાં તબીબી પ્રાધ્યાપકો ધરણા પર બેઠા. પ્લે કાર્ડ અને બેનર સાથે તેમણે વિરોધ જતાવ્યો. સરકાર પડતર માગણીઓ નહીં સ્વીકારે તો 14મી મેથી અચોક્કસ મુદતની હડતાલ પાડશે. પગાર વધારો કાયમી કરવા, કરાર આધારિત નિમણૂકો રદ કરવા, પ્રાઇવેટ પ્રેક્ટિસ કરવાની છૂટ આપવા સહિતની તેમની આ માંગો છે. જોશું વધુ કેટલાક સમાચાર બ્રેક બાદ. વેલકમ બેક. ઉપલેટા શહેરમાં ફરી એકવાર લોકડાઉન લંબાવાયું. 16મી મેથી 30મી મે રવિવાર સુધી 15 દિવસ સુધી પાલિકા તંત્ર અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સ્વૈચ્છિક લોકડાઉન લંબાવાયું છે. અગાઉ 9 દિવસના સંપૂર્ણ સ્વયંભૂ લોકડાઉન બાદ તારીખે 2 મેથી 15મી મે સુધી 15 દિવસ અડધા દિવસનું લોકડાઉન હતું, જેમાં સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી ધંધા રોજગાર ખુલ્લા રહેતા હતા અને ત્યારબાદ બપોરે 2 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી આવશ્યક ચીજવસ્તુ સિવાય લોકડાઉન રહેતું હતું. ખાણીપીણીના ધંધાર્થીઓને સાંજે 6 થી 9 સુધી 3 કલાક છૂટછાટ આપવામાં આવતી હતી. એ જ રીતે ફરીથી 15 દિવસ સુધી અડધા દિવસનું સ્વૈચ્છિક લોકડાઉન કરી દેવામાં આવ્યું છે. કોરોનાની લડાઈ ચાલુ જ છે. આ લડાઈ આપણે જીતવા માટે ઉપલેટા શહેરના વેપારી એસોસિએશનના પ્રમુખો, પ્રબુદ્ધ નાગરિકો, આગેવાનોએ અમોને સૂચન કરેલ કે હજી પણ આ લોકડાઉન જો વધારવામાં આવે
તો ઉપલેટા કોરોના મુક્ત થઈ શકે એમ છે. આ પ્રસ્તાવ અમે વિચારી ધ્યાને લઈ મયુરભાઈ સુવા ઉપલેટા ચેમ્બર્સના સભ્યો અને આગેવાનોએ નક્કી કરેલ કે આ લોકડાઉનને 16/5/2021 30/5/2021 સુધી લંબાવવામાં આવેલ છે. તો આ લોકડાઉનમાં પણ પહેલાં જે સાથ અને સહકાર આપેલ છે તેવો સાથ અને સહકાર ઉપલેટાના વેપારીઓ આપે તેવી અમે અપીલ કરીએ છીએ. ઓક્સિજનની અગત્યતા કોરોના કાળમાં આપણે સુપેરી સમજીએ છીએ, ત્યારે માનવ શરીરમાં પ્રાણવાયુ પૂરતા વૃક્ષોના વાવેતરને લઈને અમરેલીમાં સરદાર પટેલ ગ્રુપના યુવાનોએ એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. શહેરના છેવાડે 1000 જેટલા વૃક્ષોનું વાવેતર કરીને આ યુવાનોએ અહીં ઓક્સિજન પાર્ક તૈયાર કર્યો છે, જે શહેરીજનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગયા વર્ષે લોકડાઉનના સમયનો સદુપયોગ કરીને સરદાર પટેલ ગ્રુપના આ યુવાનોએ વધુમાં વધુ ઓક્સિજન આપતા વૃક્ષોનું વાવેતર કર્યું અને છેલ્લા 1 વર્ષથી ડ્રીપ ઇરિગેશન અને અન્ય માવજત તેઓ આપી રહ્યા છે. ગ્રુપ સર્કલનો સાથ સહકાર લઈને અમે 4x4ના ખાડા કરેલા છે, એમાં કરાળ માટી પૂરેલી છે, એના પછી તાર ફેન્સિંગ કર્યું અને પછી ડ્રીપ ઇરિગેશન ગોઠવ્યું કે પહેલો પહેલો પાર્ક આપણો એવો હોય છે કે જે આ ડ્રીપ ઇરિગેશનવાળો છે. ડ્રીપ ઇરિગેશન કરીને પછી અમે અલગ અલગ પ્રકારના ઝાડ વાવ્યા છે, જેવી રીતે પહેલાં સોઇલ ટેસ્ટિંગ કર્યું હતું કે આ પથરાળ જગ્યામાં ક્યાં ઝાડ થાય જેથી કરીને મેક્સિમમ ઓક્સિજન ફેલાવે. અત્યારે કોરોનાની મહામારીમાં ઓક્સિજનનો આપણને ખ્યાલ છે શું મહત્ત્વ છે, તો એમાં અમે પીપળા વાવેલા છે, વડલા જે ઘટ વૃક્ષમાં આવે છે વડલા વાવેલા છે અને ઘણી બધી એવી ઔષધિ છે કે અર્જુન છે, મીંઢોળ છે, એવા અલગ પ્રકારના આમાં ફોર એક્ઝામ્પલ કે અમુક આયુર્વેદિકનું આખું વન બનાવેલું છે. અમે અત્યારના સમયની અંદર ઓક્સિજનનું મહત્ત્વ ખૂબ જ છે. અહીંયા સરદાર પટેલ ગ્રુપના કેટલાક યુવાનોએ આ મહામારીના સમયની અંદર એક સરસ મજાનો ઓક્સિજન પાર્ક બનાવ્યો છે. જ્યારે મારા કાન ઉપર આ શબ્દ પડ્યા ત્યારે મને આ પાર્કની મુલાકાત લેવાનું મન થયું. અને ખરેખર વૃક્ષોનું મહત્ત્વ અત્યારે આપણે સમજીએ છીએ. આ યુવાનોએ ડ્રીપ ઇરિગેશનની પદ્ધતિ સાથે 1000 કરતાં વધારે વિવિધ જાતના વૃક્ષો આવ્યા છે. કોરોનાનું સંક્રમણ અટકાવવા માટે યાત્રાધામ અંબાજીમાં વિવિધ વિસ્તારો અને સોસાયટીઓને સેનેટાઇઝ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. 2 ટ્રેક્ટરની મદદથી અંબાજી ગ્રામ પંચાયત દ્વારા આ કાર્ય શરૂ કરવામાં આવ્યું. બપોરે 1 વાગે સ્વૈચ્છિક લોકડાઉનના કારણે દુકાનો બંધ થયા બાદ સેનેટાઇઝેશનની પ્રક્રિયા હાથ ધરાઈ અને આ કામગીરીમાં સ્થાનિક લોકો પણ પૂરતો સહકાર આપી રહ્યા છે. અંબાજી ગ્રામ પંચાયત તરફથી તમામ લોકોને કામ વગર ઘરની બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી, જેનું ચુસ્ત પાલન થઈ રહ્યું છે. અને જે લોકો જરૂરી કામથી નીકળે છે તેઓ પણ માસ્ક પહેરીને જ નીકળે છે. રાજ્યમાં કોરોનાની સ્થિતિને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે સમયસર પગલાં લીધા. અમદાવાદમાં તાત્કાલિક ધોરણે 900 બેડની ધન્વંતરી હોસ્પિટલ ઊભી કરવામાં આવી. ઓક્સિજન આઈસીયુ બેડ સહિતની આ હોસ્પિટલમાં હાલમાં દર્દીઓ સારવાર લઈને સાજા થઈ રહ્યા છે. સંપૂર્ણ દેશમાં જ્યારે મહામારી દાવાનળની જેમ ફેલાઈ રહી હોય ત્યારે ત્વરિત અને અસરકારક પગલાં લેવા જરૂરી હોય છે. કોરોનાની સ્થિતિને ધ્યાનમાં લઈ આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ કોરોનાના દર્દીઓની સમયસર સારવાર માટે ગુજરાત સરકાર અને DRDOના સંયુક્ત પ્રયાસોથી અમદાવાદના હૃદય સમા ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન અને એક્ઝિબિશન સેન્ટરમાં 900 બેડની અસ્થાયી ધન્વંતરી હોસ્પિટલ બનાવવાની તાત્કાલિક જાહેરાત કરી હતી. ફક્ત 10 જ દિવસમાં GUCECના વર્તમાન માળખામાં ત્વરિત ગતિએ ફેરફારો કરી એક મજબૂત અને સંપન્ન હોસ્પિટલ ઊભી કરવામાં આવી. તમામ 900 બેડ ઉપર 100% ઓક્સિજન પુરવઠો પૂરો પાડવામાં આવી રહ્યો છે તથા 150 જેટલા આઈસીયુ બેડની સુવિધા પણ ઉપલબ્ધ છે. દર્દીઓની સારવાર માટે ઉપલબ્ધ માળખાગત સુવિધાઓમાં સામેલ છે એક્સરે, સીટી સ્કેન, ફાર્મસી, ડોક્ટર્સ માટે આરામ ગૃહ, ટ્રિયાજ ક્ષેત્ર, ક્લાઉડ આધારિત રજિસ્ટ્રેશન સિસ્ટમ. તમામ બેડ ઉપર સતત ઓક્સિજન મળી રહે તે આશયથી 35,000 લિટર પ્રવાહી ઓક્સિજન સ્ટેશન, 24 કલાક સાર સંભાળ અને લોન્ડ્રીની સુવિધા, ડોક્ટર્સ તથા મદદનીશ કર્મચારીઓની ચુસ્ત સુરક્ષાને ધ્યાનમાં લઈ સામેલ છે ડોફિંગ ક્ષેત્ર, ડોનિંગ ક્ષેત્ર, સ્વચ્છ ટોયલેટ તથા અન્ય સુવિધાઓ. દર્દીઓના ઝડપી નોંધણી અને સારવાર માટે તમામ સુવિધાઓ ઊભી કરવામાં આવેલ છે. વરિષ્ઠ ડોક્ટરોના માર્ગદર્શન મુજબ
અનુભવી નર્સિંગ સ્ટાફની મદદથી દર્દીઓને ચાર સમય પર આરોગ્યપ્રદ અને પોષક આહાર આપવામાં આવે છે. ઓક્સિજન પ્લાન્ટના સંચાલનની મુશ્કેલીઓ ધ્યાનમાં રાખી આગ અને વીજળી સુરક્ષાના તમામ સાધનોથી સજ્જ કરવામાં આવે છે. ધન્વંતરી કોવિડ હોસ્પિટલ કોરોના સામેની લડાઈમાં લેવાયેલ અત્યંત મહત્વપૂર્ણ પગલું છે. ધન્વંતરી હોસ્પિટલ દ્વારા એ સુનિશ્ચિત કરવામાં આવશે કે નાગરિકોનું જીવન અને માનવતાની રક્ષા કરવામાં કોઈ કસર છોડવામાં નહીં આવે અને જ્યાં સુધી આ લડાઈ જીતી નહીં લેવાય ત્યાં સુધી સંઘર્ષ ચાલુ રાખવામાં આવશે. જ્યાં કે જો આપણે નર્સિંગ ડોક્ટર કા જો જો સ્ટાફને જો કોઓપરેશન દે જો મેડિસિન દી જો ડાયગ્નોસિસ કિયા આજ મેં એક કન્ડિશન મેં હું કે આજ મેં બિલકુલ અપને ફિટ મહેસૂસ કર રહા હું. તો મને બધી રીતે ફેસિલિટી મળી. દર કલાકે ઓબ્ઝર્વેશનમાં ડોક્ટર આવ્યા છે, નર્સો આવ્યા છે, મેડિસિન બહુ સારામાં સારી હતી. એક્સલન્ટ સર્વિસ ડોક્ટર, ડીઆરડીઓ સેલ્યુટ. તમને કેવું લાગે છે? બહુ જ ફાઇન લાગે છે મને. અમારી અમારી દુઆઓ તમારી સાથે જ છે, દેશના છોકરાઓની જોડે જ છે. અમે ખૂબ આશીર્વાદ આપીએ તમને. રાજ્ય સરકાર દુમારું ગામ કોરોના મુક્ત અભિયાન અંતર્ગત આજે વાત કરીશું અમદાવાદના બોપલ ગોધાબી ગામની, જ્યાં કોરોના સંક્રમણ અટકાવવા સરપંચ તલાટીના સહકારથી ગામમાં તમામ તૈયારીઓ કરવામાં આવી છે. આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને જે જાહેરાત કરેલી છે કે મારું ગામ કોરોના મુક્ત ગામ, તે અંતર્ગત હાલમાં અમારા ગ્રામ પંચાયત દ્વારા તલાટી કમ મંત્રીશ્રી તેમજ ગ્રામજનોના સહકારથી 10 જણાની કમિટી બનાવેલ છે. જે કોરોના મહામારી અત્યારે ફેલાઈ રહી છે તે કંટ્રોલમાં આવે તે સારું સુરતમાં રાજપૂત સમાજવાડીમાં કોવિડ સેન્ટર પણ શરૂ કરવામાં આવેલ છે. મને તાવ શરદી ઉધરસ થતાં 2 દિવસ થયેલી, આજે દવાખાને આવ્યો છું. કોઈ પણ પોઝિટિવ પેશન્ટ હોય એમને એ અને બી કીટ એમ દવાઓ આપવામાં આવે છે. જો એમનું SPO2 90 થી ઓછું હોય તો એમને તાલુકા ખાતે આપણે રિફર કરીએ છીએ. અમારા ગામમાં આઇસોલેશન વોર્ડ બનાવ્યો છે, જેને કોઈ પણ તકલીફ હોય તે આઇસોલેશન વોર્ડમાં જાય છે. તેની અંદર તમામ પ્રકારની સુવિધાઓ ફ્રી ઓફમાં આપવામાં આવેલ છે. ગ્રામ પંચાયતની ટીમ, આશા વર્કરની ટીમ, આંગણવાડીના કાર્યકરોની ટીમ બધા જઈને સમજાવે છે. લોકોને સાચી સમજણ મળે કે ભાઈ વેક્સિનેશન એ જ ઉપાય છે અત્યારે હાલના સંજોગોમાં. વેક્સિન બાબતે તેલાવ ગામે 45 વર્ષથી ઉપરના લોકોને અમે વેક્સિન લેવા માટેની જાગૃતિ લાવ્યા છીએ. ઘેર ઘેર કીટો વેકો છો, ટ્રીટમેન્ટ કરો છો, લોકોનું ઓક્સિજન માપો છો, તે સિવાય અન્ય બીજી સેવાઓ પણ ઘણી સારી કરે છે. નોર્મલ ઘરે જે આઇસોલેટ હોય તેમના ઘર આખું ફેમિલીને અમે થર્મલ ગન પલ્સ ઓક્સિમીટરથી ચેક કરીએ છીએ. એ લોકોને સાવચેતી માટે સમજણ આપીએ છીએ. સામાન્ય જેવા લક્ષણો દેખાય તો એ લોકોને કોરોનાની કીટ આશા વર્કરો દ્વારા પહોંચાડવાનું કરેલું છે. ઉકાળા કઈ રીતે બનાવવા અને ઉકાળાનું વિતરણ પણ કરવા આવે છે અને સાથે સાથે અમારો ધન્વંતરી રથ છે જે ડિપાર્ટમેન્ટે અમને આપેલ છે તેનો ઉપયોગ કરીને ધન્વંતરી રથ દ્વારા પણ અમે આયુર્વેદિક હોમિયોપેથિક ગોળીઓનું વિતરણ કરીએ છીએ અને જરૂરિયાત લોકોને અમે રિફર કરીને પૂરતી સારવાર આપવામાં આવે છે. હાલની વસ્તી 4500ની વસ્તી છે. 3 કેસ અત્યારે એક્ટિવ કેસ છે અને બીજા નોર્મલ સામાન્ય શરદી ખાંસી ઉધરસના હશે, પણ અત્યારે હાલ આ બધું કરવાથી ઘણો ફાયદો થયો છે. 5 જ કલાક બજારો ચાલુ હોય છે, બાકીનો સમય ટોટલ સંપૂર્ણ બંધ પાડવામાં આવે છે. અને ત્યાં દવાઓ ને બધું આરોગ્ય ખાતામાંથી રસી દવાઓ બધું ઘરે આવીને મારે તપાસ કરી જાય છે અને સારી દવાઓ ને બધું આપે છે. પોતાની સાવચેતી રાખો, તમને કોઈ એવા લક્ષણ જણાય તો ગોધાવી ગામ સમાજવાડીની અંદર કોવિડ સેન્ટર ઊભું કરવામાં આવેલ છે, તેમાં અચૂકપણે દાખલ થાવ જેથી તમારે તમે તો છો પણ તમારો પરિવાર બચી શકે. તેમજ અમે જે આ માનનીય સરકારશ્રીનો પ્રયત્ન છે કે મારું ગામ કોરોના મુક્ત ગામ, તે અંતર્ગત અમોને તથા અમારી પંચાયતની ટીમને સપોર્ટ આપો એવી નમ્ર વિનંતી. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.